સો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં ને? ફાઇનલી મિત્રો આજે અમે જવાના છીએ જેવી અમે કે તમે કદાચ જોઈ ન હોય તેવી જગ્યાએ મિત્રો આજે જવાનું છે. અને મિત્રો તે કહેવાય છે જંજીરનો ધોર જામવાળા. અને મિત્રો ત્યાં તો અમે પહેલી વાર જઈએ છીએ. મિત્રો તમે કદાચ જંજીરનો ધોધ જોઈએ તો મિત્રો અમને નીચે કમેન્ટમાં બતાવશો. અને આપણે ત્યાં જવાનું છે ને જોવાનું છે મિત્રો જંજીરનો ધોધ કેવી રીતનો છે. મિત્રો અમે તો ક્યારેય જોયો નથી, તો મિત્રો અમારી સાથે વિડીયોમાં તમે બન્યા રહેજો. તો ફાઇનલી દોસ્તો અત્યારે આપણે જે જામવાળા ગીર વિસ્તાર જંજીરનો ધોધ કહેવામાં આવે છે ત્યાં આપણે પહોંચી ગયા છીએ. વાહનની ટ્રાફિક પણ છે, તો વિડીયોમાં તમે બન્યા રહેજો દોસ્તો. ને આ જગ્યા તો બહુ અમે પણ નથી જોઈ, બહુ જૂની જગ્યા છે, બહુ વખણાવ જગ્યા છે. અને દોસ્તો તમે વિડીયોમાં બન્યા રહેજો. જામવાળા એટલે કે ગીર વિસ્તાર આવી ગયા છે. જામવાળા અહીંયા થઈ ગયા જ્યાં મહાદેવનું મંદિર છે ને જંજીર જામવાળાનો ધોધ કહેવામાં આવે છે. તો દોસ્તો અહીંયા બધું વાહન પાર્કિંગ છે અને પબ્લિક પણ અહીંયા બહુ થાય છે. તો ફાઇનલી મિત્રો અમે લોકો પહોંચી ગયા છે જે જંજીરનો ધોધ કહે છે ત્યાં મિત્રો. અને હવે ત્યાં જઈશું અને જોશું મિત્રો. અમે તો ક્યારેય જોયો નથી જંજીરનો ધોધ. અમે લોકો ઘણા બધા આવ્યા છીએ જંજીરનો ધોધ જોવા માટે મિત્રો. અને આજે ટ્રાફિક પણ છે. તો દોસ્તો અહીંયા પણ નાસ્તા પાણી, નાળિયેર પાણી, મક્કા, ઠંડા પીણા બધી સુવિધા છે. તો દોસ્તો આપણે ગાડી પાર્કિંગ કરી ત્યાંથી થોડુંક દૂર છે એટલે માટે હાલીને જવું પડે છે અહીંયા, કેમ કે ગાડીઓ નથી આવવા દેતા. અને આ બાજુ અમુક ગાડી છે એ બીજા રસ્તેથી આવે છે. તો ફાઇનલી મિત્રો જંજીરના ધોધ પહેલાં આપણે અહીંયા પગ ધોવા પડે, એટલે કારણ કે મિત્રો પાણી આવે છે એટલું આડું. હિંમતભાઈ પગ ધોવે જોવો તમે. શું કરો હિંમતભાઈ? ફાઇનલી જોઈ શકો તો અમે અને મિત્રો અમે પણ જોયું નથી ને કેવો ધોધ છે, તો અમે બતાવીશું મિત્રો. તો વિડીયોમાં બન્યા રહેજો તમે. અને ફાઇનલી મિત્રો અમે જે પાણીનું એક નેરું તો અમે પાર કરી લીધું છે. અને જે નેરા જેવું જ હતું અને એમાં પાણી પણ ઘણું છે. અને મિત્રો આ જે જંગલ અને ઘર વિસ્તાર છે તેમાં મિત્રો આ જંજીરનો ધોધ કહે છે. હવે આપણે આગળ જઈશું અને જોઈશું મિત્રો કે જંજીરનો ધોધ કેવો છે. અને મિત્રો અહીંયા અત્યારે પબ્લિક પણ બહુ ઝાઝું છે. અહીંયા બધે પાણી છે. અમે એક તો નેરું પાર કરી ચૂક્યા ને મિત્રો આ છે બીજું નેરું. અને બધા લોકો પાણીમાંથી ને ચાલે છે. તો દોસ્તો અહીંયા ઉપરવાસમાં ડેમમાંથી પાણી પણ છોડવામાં આવેલું છે ને પબ્લિકનો પણ એટલું છે અને પાણીનો માહોલ પણ એટલો છે. આપ જોઈ શકો છો કે પાણીનો પ્રવાહ વધારે છે. દોસ્તો આપ જોઈ શકો છો કે આ ગીર જે જામવાળા જંજીરનો ધોધ બહુ પ્રખ્યાત છે ને અહીંયા લોકો પણ બહુ મોટી સંખ્યામાં આવે છે જે એનો વ્યૂ જોવા માટે. ને જે આ જંજીરનો ધોધ એટલે બહુ ફેમસ છે ને એટલો વરસાદી માહોલ છે, એટલી મોટી સંખ્યામાં પાણી છે. તો પણ આપ જોઈ શકો છો કે જંજીરનો ધોધ જોવા માટે બહુ દૂર દૂરથી અહીંયા માણસો આવે છે. દોસ્તો બહુ રહસ્યમય જગ્યા છે. તમે પણ અહીંયા આવો ક્યારેક તો આ જગ્યાની મુલાકાત અવશ્ય લો. ગીર સોમનાથમાં આવો તો જામવાળા ગીરમાં આવો તમે. અને દોસ્તો આપ જોઈ શકો છો કે અહીંયા ઉપરવાસમાં ડેમમાં પાણી છોડવાના લીધે અહીંયા
પાણીનો પ્રવાહ વધારે છે તો પાણીમાં થઈને પણ જવું પડે છે, કેમ કે આ રહસ્યમય જે જંજીરનો ધોધ એવો છે કે અહીંયા દૂર દૂરથી લોકો એને જોવા માટે આવે છે. અને ગીર જામવાળા જંજીરનો ધોધ એટલે કે બહુ રહસ્યમય છે. અહીંયા ઘણા લોકો આવે છે. તમે ગીર સોમનાથ આવો તો આ જામવાળા ગીર વિસ્તારમાં જરૂર એકવાર અવશ્ય મુલાકાત લેવા આવજો. અને તમે વિડીયોમાં બન્યા રહેજો. જંજીરનો ધોધ એટલે કેવો ધોધ છે આપણે જોવાનો છે. જોઈ શકો છો બહુ મોટી સંખ્યામાં અહીંયા પબ્લિક છે. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ જે જંજીરનો ધોધ કહેવાય ત્યાં મિત્રો. અને ફાઇનલી મિત્રો અહીંયા ધોધ કહેવામાં આવે છે કારણ કે જે આ ઊંચો સ્થળ છે ત્યાંથી મિત્રો પાણી નીચે પડે છે. અને મિત્રો અત્યારે વરસાદનું વાતાવરણ ફૂલ છે અને વરસાદ ઉપરવા હોય એટલે મિત્રો આ પાણી જાય છે ફૂલ પ્રવાહમાં. એટલા માટે મિત્રો અહીંયા જોવા જવાની અંદર મનાય છે. અને આપણે આગળ જઈએ ને જોઈએ થોડુંક. અને મિત્રો તમે જોઈ શકો છો કેટલી સંખ્યામાં એટલે પબ્લિક પણ છે. અને અત્યારે આપણે તમે જોઈ શકો છો કે સામે જે ધવાડા દેખાય ત્યાં મિત્રો જંજીરનો ધોધ છે. અને આ પાણીનો પ્રવાહને કારણે મિત્રો આપણે હાવ અંદર તો જોવા નહીં જઈ શકીએ. તમે જોઈ શકો છો કેટલું પબ્લિક છે અત્યારે. ફાઇનલી આપણા ટીમના મેમ્બર આતુભાઈ, અજયભાઈ અને આપણે સાથે છે તેમના ભાઈ. તો દોસ્તો આ તમે આ પાણીનો માહોલ ને પબ્લિકનો માહોલ જોઈને તમને એમ થશે કે આ જંજીરનો ધોધમાં એવો તો શું રહસ્ય છે કે એટલું બધું પબ્લિક જંજીરના ધોધ જોવા માટે ગાંડું છે. એટલો પાણીનો પ્રવાહ છે તો એટલી મોટી સંખ્યામાં અહીંયા પબ્લિક છે. તો વિડીયોમાં બના રહેજો ને જંજીરનો ધોધ આપણે જોવાનો છે. અને ફાઇનલી મિત્રો વરસાદને કારણે મિત્રો જો આપણે હાવ પાસે તો નહીં જઈ શકીએ. શકો છો કે પોલીસ સિક્યુરિટી પણ છે કારણ કે મિત્રો અહીંયા પાણી પણ વધી ગયું છે. અને માણસો પણ અંદર જાય નહીં જોવા અને પાણીનો પ્રવાહ ઝાઝો છે એટલા માટે મિત્રો અહીંયા પોલીસ સિક્યુરિટી પણ રાખવામાં આવેલી છે. મિત્રો આપણે અંદાજે એક કિલોમીટર એટલું આવ્યા અને ઘણી બધી જગ્યાએ પાણી પણ આવ્યું ને અહીંયા આવ્યા તો એવું જોવા મળ્યું કે અહીંયા પાણી ઉપરથી છોડવામાં આવ્યું. એટલા માટે આપણે જે ધોધ પડે છે ત્યાં જઈ નથી શક્યા. અને આપણે ફરી ક્યારેક આવશું ત્યારે જે ધોધ છે તે આપણે બ્લોગ બનાવશું ને તે ઉતારશું. અત્યારે કારણ કે જોઈ શકો છો કે ઓલી બાજુ ધોધ પડે છે અને અહીંયા બધું પાણી જાય છે. એટલા માટે અહીંયા જે પોલીસનો સ્ટાફ છે તે આપણને જોવા નથી જવા દેતો કારણ કે આપણા માટે કહેતા હોય છે કે જ્યાં નથી જવાતું. અને ફાઇનલી મિત્રો અમે લોકોએ અહીંયા ધોધ જોયો છે પણ મિત્રો પાણીના પ્રવાહને કારણે મિત્રો આ પાણી આપણી પાછળ વહી રહ્યું છે. આ વટાઈ જાય તો મિત્રો આપણને ધોધ જોવા મળે પણ મિત્રો આજે તો જોવા નહીં મળે. જેમ હજી કીધું એમ કારણ કે મિત્રો પાણીનો પ્રવાહ છે એટલા માટે મિત્રો જ્યાં નેરું છે ટપીને તો જવાય નહીં પહેલી બાજુ. એટલા માટે તો મિત્રો આપણે ફરી ક્યારેક પાછા આવશું તો મિત્રો બ્લોગ ફરીથી શૂટ કરશું. તો ફાઇનલી દોસ્તો આપણે જે જંજીરના ધોધે આવ્યા તો ઉપરવાસમાં પાણીના પ્રવાહના લીધે આપણે જે પૂરેપૂરો જંજીરનો ધોધ નિહાળવાનો હતો નિહાળી ન શક્યા. અને દોસ્તો અહીંયા પાંડવોની સ્થાપના છે, અહીંયા મંદિર પણ છે પણ અત્યારે સખ્ત જવાની મનાય છે. અને એક અહીંયા રહસ્યમય ગુફા પણ છે. તો એ ગુફાની અંદર કેમ કે અહીંયા હાવજ અને દીપડાનો આગ વધારે હોય તો કદાચ ને એમાં જો જનાવરની બીકના લીધેથી ગુફામાં પણ જવાની સખ્ત મનાય છે. તો ફાઇનલી મિત્રો બસ અમે તો જંજીરનો ધોધ જોઈને નીકળી ગયા છીએ. અને તમને જો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો મળશું ફરી એક વિડીયો.